सब्सक्राइब करो ये है न्यूज इंडिया चैनल ने पची यूट्यूब ऐप पर बेल आइकोन नू बटन दबावो अने निहारो ये है न्यूज इंडिया चैनल। राजस्थान तरफ थी अंबाजी आवी रहेली राजस्थान रोडवेज ની એસટી બસ નો ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં પ્રાપ્ત માહિતી મુજબ અંબાજી થી 10 કિલોમીટર દૂર સુરપગલા પાસે આ અકસ્માત સર્જાયો છે। જે બસ અબરડ થી અંબાજી તરફ આવતા ભયંકર વળાંકમાં સામેથી વાહન આવતા આ બસે શોર્ટ બ્રેક મારતા આ બસના વ્હીલ નીકળી જતા બસ ઊંધા ખાડામાં ખાબકી હતી। જે બસ નદીમાં ઊંધા માથે પટકાતા બસમાં સવાર 46 જેટલા મુસાફરોને નાની મોટી ઈજા થવા પામી હતી, જેમાં 15 જેટલા વ્યક્તિઓને વધુ ઈજા થતા તમામને રાજસ્થાન ટ્રોમા સેન્ટરમાં ખસેડાયા છે અને આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી। રાજસમંદ સે આ રહી થી ઓર અંબાજી જા રહી થી કિતને મુસાફિર થે ઇસમે ગાડી મે 46 યાત્રી થે ઓર યે મુક્તિ કેસે હો ગઈ ગાડી બરસાત હો રહી થી और गाड़ी टर्न में ब्रेक लगाया जो स्लिप खा गई। अच्छा, इंजर्ड कितने लोग हुए, चालक की क्या परिस्थिति है? चालक के भी लगी हुई है थोड़ी बहुत और परिचालक की भी थोड़ी बहुत लगी हुई है और करीब करीब सभी पैसेंजरों के थोड़ी थोड़ी चोट आई है। और सभी को अभी कहाँ ले जाए गए? अब रोड। अच्छा, अभी आप इस किस परिस्थिति में हैं कि जो गाड़ी जो बता रहे गाड़ी पलटी मार गई है उसको किस तरह से देख रहे हो और क्या कहना चाहेंगे क्या होना चाहिए? मैं उसमें कुछ नहीं बोल सकता हूँ, क्या जो गाड़ी स्लिप खाई उदयलाल परिचालक उदयलाल खटीक क्या बोल रहे थे गाड़ी जो पलटी खाई है उसके बारे में? गाड़ी बरसात हो रही थी उससे गाड़ी में टर्न था, टर्न में उसने ब्रेक किया और ब्रेक करके वो सीधी फिसल गई गाड़ी। गाड़ी के टायर वगैरह भी सर अलग हो गए? हाँ, टायर वगैरह सब उल्टे, गाड़ी पूरी पलटी खा गई है, चारों व्हील ऊपर हो गए, आगे वाले व्हील टूट गए। ये जो पलटी खाई है ये राजस्थान राजसमंद डिपो की बस थी और ये आई, हम तुरंत मौके पे पहुंच गए, सभी जो इंजर्ड हुए उनको सरकारी थाने की गाड़ी में और एम्बुलेंस की सहायता से सरकारी हॉस्पिटल भिजवा दिए गए हैं। करीब 15 लोग इंजर्ड हैं, मौके पे थे, उनको सभी को हमने सरकारी हॉस्पिटल भिजवा दिए। चालक जो इंजर्ड है वो कहाँ के थे? चालक और जो है ना परिचालक वो इधर ही है मौके पे। नहीं, जो मुसाफिर थे अंदर वो कहाँ के थे? वो मुसाफिरों का अभी बारे में कोई इंक्वायरी हुई नहीं है कि उनके हॉस्पिटल जाके ही बता पाएंगे पूरे कहाँ कहाँ के थे, तो तुरंत हॉस्पिटल भेजे। शुभ नाम बोल दीजिए। मेरा नाम राम अवतारे। बनासकांठा जिला थराटनी मुख्य केनाल अनेकोवार पशुओं खाबकता हो तरह वधु एक वार डेल और नागला पुल वच्चे केनाल में नीलगाय खाबकी होवानो कॉल थराद फायर फाइटर टीम ने मळता थराद फायर ऑफिसर विरमजी राठौर तेमज तेमनी टीम तात्कालिक घटना स्थले पहोंचीने नीलगायनी एक कलाकनी भारे जहमत बाद महामुसीबते केनालमांथी जीवित बहार निकाळीने जंगल विस्तारमां मूकी दीधी हती। आ समाचार वायुवेगे प्रसरता जीवदया प्रेमीओमां खुशी जोवा मळी हती। हवामान विभागनी आगाहीना पगले 1 અને 2 માર્ચના रोज ખેડૂતોમાં ચિંતાની લાગણી જોવા મળી હતી, જ્યારે બીજી તારીખે સવારે 8 વાગ્યાથી વીજળી કડાકા તેમજ પવન સાથે ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોના પાકને મોટું નુકસાન જોવા મળી રહ્યું છે। ધાનેરા તાલુકાના અનેક ગામડાઓ જેવા કે બાપલા, કુંડી, માલોત્રા, વક્તાપુરા તમામ ગામોમાં વરસાદ પુષ્કળ પડ્યો હતો અને ખેડૂતોને ઊભા પાક વળી જતા જોવા મળ્યા હતા, તેમજ પાકને કાપી મૂકેલ પાક પણ બગડી ગયેલ જોવા મળ્યો હતો અને ખેતરમાં ચોથા ભાગે વાવેતર કરતા ખેત મજૂરોને પણ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો। આ ઉનાળાની શરૂઆતમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો દેવાદાર બનશે તેવું ખેડૂતો તરફથી જાણવા મળ્યું હતું। માસુંગભાઈ માલોત્રા સરપંચશ્રી, આજે માલોત્રા ગામની અંદર શિયાળાનો માવઠો કહેવામાં આવે, ખરા સાથે વરસાદ બહુ વર્યો, ખેડૂતના ખેતરમાં રાડો, જીરો, તમાકુ, બટાકા, ઘઉંની ખેતી પૂરી પાકેલી, ખેતરમાં કાપણી કરેલી હાલ પડીએ અને ખેડૂતને હવે કુદરતે ખૂબ મોટો ધક્કો દીધો, કારણ કે પાણી નહોતો અને વગર પાણી ખેડૂતે નેટ નેટ કરી અને આ રવિ પાક સિઝન પકવીતી, હવે ખેડૂતરે આ ખેતરમાં બાજુ કાપેલી સિઝન પડીએ અને વરસાદ ચાલુ થઈ જો, ખેડૂતના હાલત બહુ ખરાબ છે,
खेडूत ने बैंक के रीते भरसे, खेडूत खेडूत पूरू की रीते करते, खेडूत खेडूत लेणु के रीते भरसे, आ रवि पाक लीधे लो व्याजे पैसा ला खेती कर आज पूरी कापनी तैयारी वरसाद आ तैयार थो कुदरत के खेडूत पर खुश हो खबर पड़ती। राजस्थान बॉर्डर नजीक पड़त होवाथी धानेरा शहर माथी अमदावाद सुधी लोकोनी अवर जवर वधु जोवा मळी रही छे, जेथी मुसाफरो ने पड़ती तकलीफों ने लईने गुजरात राज्य मार्ग वाहन व्यवहार निगम द्वारा अमदावाद थी 18 कलाके जवा माटे एसी वोल्वो बस भेट धानेरा ने मळी छे। आम धानेरा थी अमदावाद जवा माटे अने अमदावाद थी धानेरा जवा माटे दर कलाके एसी वोल्वो बस नी मुसाफरी करवा माटेनी લોકોને સુવિધા આપવામાં આવે છે અને આ સુવિધા મુસાફરોની માંગને આધારે કરવામાં આવી છે તેવો અમદાવાદ ડેપો મેનેજર મહેશભાઈ ચૌધરી દ્વારા રૂટ નક્કી કરાયા છે તેવું ધાનેરા ડેપો ટીસી મેવાભાઈ દેસાઈ તરફથી જાણવા મળ્યું હતું, જેથી ધાનેરાથી જતા અમદાવાદ મુસાફરોને દર કલાકે અવરજવર કરવા માટે એસી વોલ્વો બસની સુવિધા ચાલુ કરેલ છે, જેમાં મુસાફરી લાભ લેવા જણાવ્યું હતું। આમ કુલ 11 વોલ્વો બસની સુવિધા ચાલુ કરવામાં આવી છે। बनासकांठा जिल्लामां वहेली सवारथी ज वरसादी माहोल सर्जायो हतो। वरसादी झापटा पड़ता खेडूतोमां चिंता जोवा मळी रही छे। हवामान विभाग द्वारा बनासकांठा जिल्लामां बे दिवसनी वरसादने आगाही आपवामां आवी हती। जिल्लामां वादळछाया वातावरण जोवा मळी रह्युं हतुं अने आजे वहेली सवारथी ज कमोसमी वरसाद वरस्यो हतो। बनासकांठा जिल्लामां कमोसमी वरसादने लईने खेडूतोनी चिंता वधी छे। हवामान विभाग द्वारा बनासकांठा जिल्लामां बे दिवसनी आगाही आपवामां आवी हती, जेने पगले आजे वहेली सवारथी जिल्लाना अनेक विस्तारोमां वरसादी झापटा पड़ी रह्या छे। जो के खेडूतोना तैयार पाको बटाका, रायडो, एरंडा, जीरु, ईसबगुल सहितना पाकोने खेडूतो चिंतातूर बन्या छे। सरदी पंथकना वावना चौथा नेसरा, लोधराणी, कुंडाळिया, रतनगढ़, इकबालगढ़, अमीरगढ़, जाजरवा सहितना विस्तारोमां वरसादी झापटा पड़्या छे। जो वधु वरसाद पड़े तो खेडूतोना मोढामां आवेलो कोळियो छीनवाई जाय जेवी परिस्थिति जोवा मळी रही छे। लोकसभा चूंटणी 2024 માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની પહેલી યાદી બહાર પાડવામાં આવી છે। આજે દિલ્હીમાં બીજેપી પાર્ટી હેડક્વાર્ટર ખાતે મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ જાહેરાત કરવામાં આવી છે। ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રથમ યાદીમાં 195 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે। ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી દીધી છે। આ યાદીમાં ગુજરાતની 15 લોકસભા બેઠકો પરથી પાર્ટીના ઉમેદવાર જાહેર કરાયા છે, જેમાં બનાસ ડેરીના અધ્યસ્થાપક સ્વગલ્બાભાઈ પટેલના પૌત્રી ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરીને ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવાર જાહેર કરાયા હતા। બનાસકાંઠા જિલ્લાના વાવ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વાયરલ જન્ય બીમારીઓથી ઉભરાઈ રહ્યું છે। જો કે શિયાળાની ઋતુ અને ઉનાળાની શરૂઆત થતી હોવાથી વહેલી સવારે ઠંડી અને દિવસે ગરમી હોવાથી મિશ્ર ઋતુ અનુભવાઈ રહી છે, ત્યારે હાલમાં લોકો શરદી, તાવ અને ખાંસી જેવી બીમારીઓમાં સપડાઈ રહ્યા છે। ત્યારે છેલ્લા 10 દિવસથી વાવ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રતિ દિવસ 300થી વધારે ઓપીડી નોંધાઈ રહી છે, જેમાં વાવ પંથકમાં વાયરલ બીમારીઓનો વધારો થતા શરદી વિસ્તારમાં આવેલ પીએચસી સીએચસીઓમાં દર્દીઓ ઉભરાઈ રહ્યા છે। ત્યારે શરદી, તાવ, ખાંસી અને ટાઇફોઇડ જેવી બીમારીઓમાં હાલ વધારો જોવા મળી રહ્યો છે। દર્દીઓનો ઘસારો વધી જતા વાવ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક ખાટલામાં ડબલ પેશન્ટને સારવાર આપવા મજબૂર બન્યા છે, ત્યારે બેડની સંખ્યા વધારવામાં આવે તેવી માંગ લોકો ઉઠાવી રહ્યા છે। મિશ્ર ઋતુને કારણે વાવ તાલુકાના દવાખાના દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે। ઉલ્લેખનીય છે કે વાવ સીએચસીમાં રોજની 300 ઓપીડી નોંધાય છે, ત્યારે વાવ તાલુકાના ટડાવ સીએચસીમાં પણ રોજના 130થી વધારે ઓપીડી નોંધાઈ રહી છે। ત્યારે કહી શકાય કે મિશ્ર ઋતુને લઈને રોગે હાલ તો ભરડો લીધો છે। સબસ્ક્રાઇબ કરો એ હાઈ ન્યૂઝ ઇન્ડિયા ચેનલ ને, પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોન નું બટન દબાવો અને નિહાળો એ હાઈ ન્યૂઝ ઇન્ડિયા ચેનલ।